અત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે યુક્રેનથી. યુક્રેનમાં યુદ્ધની પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. યુક્રેનની રાજધાનીની બહાર સૈન્ય દળો વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. રશિયન સૈન્ય અને યુક્રેનની સેના વચ્ચે ઘર્ષણની જાણકારી સામે આવી રહી છે. રશિયાને રોકવા યુક્રેનની સેનાએ પુલ ઉડાવ્યો છે. મેલિટોપોલમાંથી રશિયન સૈન્યને યુક્રેનને ખદેડ્યું અને હેસ્ટોમિલ નજીક રશિયાના કાફલાને યુક્રેને ઉડાવ્યો. યુક્રેનમાં 137 લોકોના મોત નિપજ્યા છે અને 316 લોકો ઘાયલ થયા છે. રશિયાના 800 સૈનિકો માર્યા ગયા છે તેવો યુક્રેનનો દાવો છે. યુક્રેનમાં 1.50 લાખથી વધુ વિદેશી ફસાયેલા છે. અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે યુક્રેનથી. યુક્રેનની રાજધાનીની બહાર સૈન્ય દળો વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. રશિયન સૈન્ય અને યુક્રેનની સેના વચ્ચે ઘર્ષણ થયું છે. રશિયાને રોકવા યુક્રેનની સેનાએ પુલ ઉડાવ્યો અને મેલિટોપોલમાંથી રશિયન સૈન્યને યુક્રેને ખદેડ્યું છે અને એસ્ટોમિલ નજીક રશિયાના કાફલાને યુક્રેને ઉડાવ્યો. યુક્રેનમાં 137 લોકોના મોત નિપજ્યા છે અને 316 લોકો ઘાયલ થયા. રશિયાના 800 સૈનિકો માર્યા ગયા છે તેવો યુક્રેનનો દાવો. યુક્રેનમાં 1.50 લાખથી વધુ વિદેશી ફસાયેલા છે.